સબસ્ક્રાઇબ કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો બીકે ન્યૂઝ ચેનલ. અમદાવાદનો સફેદ ઠગ દાતાનો સ્વાંગ રચી દિયોદર તાલુકાના ભેંસાણા ગામની ગૌશાળાના સંચાલકોની ચૂનો ચોપડી છૂમંતર થઈ જતા ખળભળાટ. ડાયમંડ ચોરીના કેસમાં મુંબઈ પોલીસ થરાદ તાલુકાના જમડા ગામના બે યુવકોને ઉઠાવી જતા ચકચાર. ડીસાની શ્રીજી વિલાસ સોસાયટીના રહીશોને ઉત્તર ગુજરાત વીજ કંપનીનો કડવો અનુભવ. જીવંત વીજ વાયર ખુલ્લી હાલતમાં નજરે પડતા વીજ કચેરીમાં રજૂઆત કરનાર સ્થાનિક રહીશો સાથે વીજ કચેરીના કર્મચારીએ ઉદ્ધત વર્તન કર્યું હોવાના ગંભીર આક્ષેપો. પાલનપુર ખાતે 114 કરોડ રૂપિયાના ખર્ચે બંધાઈ રહેલા નવા અદ્યતન આઇકોનિક બસપોર્ટના નિર્માણ કાર્યને આગળ ધપાવવા માટે આગામી 5 માર્ચથી પાલનપુર ખાતેની વિભાગીય એસટી કચેરીને સંપૂર્ણપણે વિભાગીય યંત્રાલયમાં ખસેડવાનો નિર્ણય. વિભાગીય એસટી કચેરીને લગતી કામગીરી માટે નવા સ્થળે સંપર્ક કરવા અરજદારોને અનુરોધ. મંદીના માહોલ વચ્ચે ડીસામાં પિચકારીઓ સહિત અન્ય સામગ્રીની ગરાગી ખુલતા વેપારીઓને હાંસકારો. પાલનપુર અને ઊંઝા કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ પાલનપુરના વડીલ વિશ્રાંતિ ગૃહના આશ્રિત વડીલો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી ચિંધ્યો નવો રાહ. હવે જોઈએ સમાચારો વિગતવાર. બનાસકાંઠામાં આભાસી વ્યક્તિત્વ ઉપસાવી પોતાને દાનવીર ગણાવી લાખોનું ફુલેકું ફેરવાની વધુ એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. બનાસકાંઠાના દિયોદર પોલીસ મથકે છેતરપિંડીની વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં જયેશ રાઠોડ નામનો એક સફેદ ઠગ ગણેશ સેવા ટ્રસ્ટના નામે પોતાને મોટો દાનવીર ગણાવી લોકોનો વિશ્વાસ જીત્યા બાદ સોના ચાંદીના દાગીના લઈ ગઈ લાખો રૂપિયાની છેતરપિંડી આચરી ફરાર થઈ જતા ખળભળાટ મચી ગયો છે. આ ચકચારી ઘટનાની વિગતો કંઈક એવી છે કે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં રહેતા જયેશ રાઠોડ નામના ઈસમે ગણેશ સેવા ટ્રસ્ટના નામે અનેક લોકોને ભોળવી લાખોની છેતરપિંડી આચરી છે. આ મહાઠગ સામે દિયોદર પોલીસ મથકમાં પણ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. દિયોદર તાલુકાના ભેંસાણા ખાતેની ગૌશાળામાં પશુઓ માટે ખોળપાપડી આપી છે તેમ કહી પહેલા તેણે સદારામ જીવદયા ગૌશાળાના ટ્રસ્ટીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં 300 બોરી પાપડી મંગાવવા મહાઠગ જયેશ રાઠોડે બેંકનો ચેક આપ્યો હતો. ત્યારબાદ ભેંસાણા ખાતે આવેલ પડતર જમીન પણ ગૌશાળાના નામે કરવાના બહાને આ સફેદ ઠગે ગૌશાળાના સંચાલક પાસે 25 મોબાઈલ મંગાવ્યા હતા. જમીન ગૌશાળાના નામે કરવા માટે ઉચ્ચ અધિકારીઓને મોબાઈલ આપવા પડશે તેમ કહી ગૌશાળાના સંચાલકને વિશ્વાસમાં લેતા સંચાલકે પણ અમદાવાદથી 4,27,000 રૂપિયાની કિંમતના સેમસંગ કંપનીના મોબાઈલ આ શખ્સને અપાવ્યા હતા. ત્યારબાદ તેમણે આ શખ્સને ભાભરમાંથી સોનાની 2 ચેન અને 2 વીંટી પણ અપાવી હતી. આટલું આપ્યા બાદ ગૌશાળાના સંચાલકે આ ચીજ વસ્તુઓના રૂપિયા ચૂકવવાનું કહેતા જયેશ રાઠોડે ચેક આપ્યા હતા. જો કે ફરિયાદી સુરેશભાઈ ઠક્કરે આ ચેક બેંકમાં જમા કરાવ્યા બાદ બંને ચેક રિટર્ન થયા હતા અને ઈસમનું ખાતું જ બંધ હોવાનું બેંકના અધિકારીઓએ જણાવતા ફરિયાદીના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. બાદમાં ફરિયાદીએ જયેશ રાઠોડના મોબાઈલ નંબર ઉપર ફોન કરવાની કોશિશ કરતા તેમનો મોબાઈલ નંબર બંધ આવે છે, જેથી પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું ધ્યાને આવતા દાતાના સ્વાંગમાં ચૂનો ચોપડી ગયેલા આ સફેદ ઠગ વિરુદ્ધ સુરેશભાઈ ઠક્કરે દિયોદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. 29 તારીખે સાંજે જયેશભાઈ રાઠોડ કરીને મારી ગૌશાળા ભેંસાણા ગૌશાળા આવેલા અને તેમણે કહેલું ધોન કરવું છે. અમે સારી સારી વાતો કરતા અમે એમના વિશ્વાસમાં આવી ગયેલા અને 300 બોરી પાપડી મંગાવેલી એમના ભરોસા ઉપર. ત્યાં પછી પાપડી આવે અને આ બીજા દિવસે એ ભાઈ અમારા ત્યાં આવેલા અને એમણે કહેલું કે ખરાબ જમીન પડી છે તો એ ગૌશાળા નો અમે કરી આપું. એના માટે અધિકારીઓને મોબાઈલ અને સોનાની ચેનને એવું ભેટ આપવાનું છે.
તો તમે એની વ્યવસ્થા કરી આલો. અમે આ રીતે એમના ભરોસામાં વિશ્વાસમાં આવી ગયેલ છીએ અને એમને 3,00,000 રૂપિયાની પાપડી, 4,27,000 રૂપિયાના મોબાઈલ, 2,25,00,000 રૂપિયાનું સોનું, આવી રીતે એમને 10,00,000 રૂપિયાનું અમે અમારી પાસેથી છેતરપેડી કરીને લઈ ગયેલ છે અને એની મેં ફરિયાદ દિયોદર પોલીસ સ્ટેશને આ 23 તારીખે દાખલ કરેલી છે. હું ભેંસાળા ગૌશાળા, મારું નામ સુરેશકુમાર લજીભાઈ છે અને હું ભેંસાળા ગૌશાળામાં એક ટ્રસ્ટી તરીકે સેવા કરું છું જેનું હું કોઈ વેતન લેતો નથી. આ મહાઠગ જયેશ રાઠોડ સામે અમદાવાદના સરખેજ પોલીસ મથકે પણ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. અગાઉ પણ જયેશ રાઠોડ નામ બદલી રુદ્ર રાઠોડની ઓળખાણ આપી ઓનલાઈન સાડી સેન્ટરમાંથી 13 લાખની ખરીદી કરી છેતરપિંડી કરી ચૂક્યો છે. હજુ આ ઇસમ સરખેજ પોલીસને હાથે આવ્યો નથી ત્યારે દિયોદર પોલીસ મથકમાં પણ આ ઠગ સામે ફરિયાદ નોંધાતા દિયોદર પોલીસે પણ આ સફેદ ઠગની શોધખોળ આદરી છે. જીવદયા ટ્રસ્ટ, સદારામ જીવદયા ટ્રસ્ટના ઉપપ્રમુખ ઠક્કર સુરેશભાઈ ગઈકાલે ફરિયાદ આપેલ છે કે અમદાવાદના રહેવાસી રાઠોડ જયેશકુમારે તેમની પાસે 300 બોરી ગોળ પાપડી મંગાવેલી કે ભાઈ મારે તમારા ગૌશાળામાં આપવી છે, તમે મંગાવી લો, હું તમને બિલ આપી દઉં. બિલ આપ ગોળ પાપડી મંગાવી 150 થેલી ત્યાં ઉતારી, બીજી 150 થેલી જાતે લઈ ગયેલા અને જે એનો બિલ છે એનો એમને ચેક આપેલો, જે ચેક એમનું ખાતું બંધ હોય રિટર્ન કરેલું. એવી જ રીતે બીજી જમીનો તમને ગૌશાળામાં જમીનો અપાઈ દઈએ તેમ કંઈ બીજા અધિકારીઓને મોબાઈલ હાથે આપવા પડશે એમ કંઈ બીજા મોબાઈલો મંગાવી, કુલ 4,27,000ના મોબાઈલ તથા 2,50,000 રૂપિયાની ખોળ પાપડી એમ મળી 6,77,000નું ચીટિંગ કરેલ છે. ડાયમંડ ચોરીના કેસમાં મહારાષ્ટ્ર પોલીસ થરાદ તાલુકાના જમડા ગામના 2 યુવકોને ઉઠાવી જતા ચકચાર મચી ગઈ છે. મુંબઈના મલાડ વિસ્તારમાં થયેલી ડાયમંડ ચોરીનું પગેરું થરાદ સુધી આવતા આ મામલે થરાદ પંથકમાં ખળભળાટ મચી ગયો છે. થરાદ પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી મુજબ મુંબઈના મલાડ પોલીસ મથકમાં CR નંબર 6418 ઇપીકો કલમ 381 મુજબ નોંધાયેલા ડાયમંડ ચોરીના ગુનામાં થરાદ તાલુકાના જમડા ગામના 2 યુવકોના નામ ખુલતા બુધવારે મહારાષ્ટ્રના મુંબઈની મલાડ પોલીસના અધિકારી તેમજ કર્મચારીઓની ટીમે થરાદમાં ધામા નાખી આરોપીઓ સુધી પહોંચવા માટે થરાદ પોલીસની મદદ માંગી હતી અને થરાદ પોલીસ સાથે મળી થરાદ તાલુકાના જમડા ગામના હિતેશભાઈ બાબુભાઈ નાઈ તથા ભાગરવ રામજીભાઈ રાજપૂત નામના 2 યુવકોની અટકાયત કરી પોલીસની ટીમ મુંબઈ જવા રવાના થઈ ગઈ હતી. મુંબઈથી આવેલા મલાડ પોલીસ મથકના અધિકારી મહેન્દ્રસિંહ બસનાજી, નરેશ જવાનજી અને મદનજીએ જમડા ગામમાંથી આ બંને યુવકોની અટકાયત કરી તેમના પરિવારજનોને પણ આ બનાવની જાણ કરી હતી. મુંબઈ પોલીસ થરાદ તાલુકાના જમડા ગામના 2 યુવકોને ઉઠાવી જતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે આ બંને યુવકોને મોટી રકમના ડાયમંડ ચોરીના કેસમાં ઉઠાવી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. બનાસકાંઠામાં આરોગ્ય તંત્રની નગરોળતા સામે છાસવારે ફરિયાદો ઉઠતી રહી છે ત્યારે આજે ડીસા તાલુકાના થેરવાડા ગામેથી સરકારી દવાઓનો જથ્થો રઝળતી હાલતમાં મળી આવતા ચકચાર મચી છે. થેરવાડા ગામની શાળા પાછળથી સરકારી દવાનો મોટો જથ્થો મળી આવ્યો છે. સરકારી દવા ફેંકી દેવાયેલી હાલતમાં મળી આવતા આરોગ્ય તંત્રની નગરોળતા છતી થઈ ગઈ છે. એક્સપાયરી ડેટ પૂર્ણ થઈ ન હોવા છતાં દર્દીઓને આપવાની દવા બહાર ફેંકી દેવાતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. બનાસકાંઠાના વાવ પોલીસ મથકમાં નોંધાયેલા બળાત્કારના ગુનામાં નાસ્તો ફરતો આરોપી ઝડપાઈ ગયો છે. થરાદના CPIની ટીમે આરોપીને દબોચી લઈ જેલના હવાલે કરી દીધો છે. રમેશ પ્રજાપતિ નામના આ શખ્સની અમદાવાદ ખાતે હાઈકોર્ટ પાસેથી ધરપકડ કરી આરોપીને વાવ જેલમાં ધકેલી દેવાયો છે. આરોપી સામે વાવ પોલીસ મથકમાં 4 મહિના અગાઉ અપહરણ, બળાત્કાર અને પોક્સો કલમ મુજબ ગુનો નોંધાયો હતો. દર્શક મિત્રો, સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસાની શ્રીજી વિલાસ સોસાયટીના રહીશોને ઉત્તર ગુજરાત વીજ કંપનીનો કડવો અનુભવ. જીવંત વીજ વાયર ખુલ્લી હાલતમાં નજરે પડતા વીજ કચેરીમાં રજૂઆત કરનાર સ્થાનિક રહીશો સાથે વીજ કચેરીના કર્મચારીએ ઉદ્ધત વર્તન કર્યું હોવાના ગંભીર આક્ષેપો. પાલનપુર ખાતે 114 કરોડ રૂપિયાના ખર્ચે બંધાઈ રહેલા નવા અદ્યતન આઇકોનિક બસ સ્પોટના નિર્માણ કાર્યને આગળ ધપાવવા માટે આગામી 5 માર્ચથી પાલનપુર ખાતેની વિભાગીય એસટી કચેરીને સંપૂર્ણપણે વિભાગીય યંત્રાલયમાં ખસેડવાનો નિર્ણય. વિભાગીય એસટી કચેરીને લગતી કામગીરી માટે નવા સ્થળે સંપર્ક કરવા અરજદારોને અનુરોધ. મંદીના માહોલ વચ્ચે ડીસામાં પિચકારીઓ સહિત અન્ય સામગ્રીની ગરાગી ખુલતા વેપારીઓને હાંસકારો.
પાલનપુર અને ઊંઝા કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ પાલનપુરના વડીલ વિશ્રાંતિ ગૃહના આશ્રિત વડીલો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી ચિંધ્યો નવો રાહ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. ખેડૂત ભાઈઓ, અવની સીડ્સ લિમિટેડ લાવ્યા છે શાકભાજીના બિયારણ, રિસર્ચ હાઇબ્રિડ તરબૂચ બિયારણ અવની સ્વીટ સુગર અને રિસર્ચ હાઇબ્રિડ શક્કર ટેટી બિયારણ અવની 135 અને અવની 1101, તેમજ રિસર્ચ હાઇબ્રિડ ભીંડા બિયારણ અવની સ્વરા અને અવની 2727. ઉચ્ચ ગુણવત્તા વાળા અવનીના શાકભાજી બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. પલ્સ કલેક્શન લઈને આવ્યું છે સાડી, પાનેતર, ચણિયા ચોલી, લગ્ન સરાની સાડીઓ અને બાંધણીનો તદ્દન નવો જ સ્ટોક. પલ્સ કલેક્શન, ચંદ્રલોક રોડ, ડીસા. વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ડીસા સહિત બનાસકાંઠામાં લોકોને વીજળીની સુવિધા પૂરી પાડતી ઉત્તર ગુજરાત વીજ કંપનીની સેવા સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ડીસામાં ઉત્તર ગુજરાત વીજ કંપનીએ તોછડાઈની તમામ હદો પાર કરી દીધી હોવાના લોકો આક્ષેપો કરી રહ્યા છે. તાજેતરમાં ડીસા શહેરમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા વીજ વાયરોના મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી છે, જેમાં શહેરના શ્રીજી વિલામાં પણ વાયરિંગનું મેન્ટેનન્સ ચાલી રહ્યું છે. પરંતુ ઉત્તર ગુજરાત વીજ કંપનીનું આ મેન્ટેનન્સ લોકો માટે મોટી મુશ્કેલી સર્જી રહ્યું છે. શ્રીજી વિલામાં રહેતા દિનેશભાઈ બ્રહ્મભટ્ટ બુધવારના બહાર ગામ ગયા હતા. તે દરમિયાન તેમના મકાનની બહાર આવેલા વીજ પોલ પર ઉત્તર ગુજરાત વીજ કંપનીના હેલ્પરો દ્વારા વીજ વાયરોના સમારકામનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું અને સાંજે આ કામ પૂરું થાય તે પહેલાં જ રાત પડી જતા હેલ્પરો ચાલુ વીજ વાયરોને ખુલ્લા મૂકીને જતા રહ્યા હતા. જ્યારે દિનેશભાઈ બ્રહ્મભટ્ટ પોતાના ઘરે આવ્યા ત્યારે તેમના મકાનની લોખંડની જાળીને ખુલ્લો વીજ વાયર નજરે પડ્યો. ત્યારે દિનેશભાઈએ આ અંગે ડીસાની ઉત્તર ગુજરાત વીજ કંપનીની હેલ્પલાઇન પર સંપર્ક કર્યો હતો, પરંતુ હેલ્પલાઇન પરથી દિનેશભાઈને ખૂબ જ ઉદ્ધતાય ભર્યો જવાબ મળ્યો અને સવારના જ્યારે કોલ કર્યો ત્યારે પણ હેલ્પલાઇન પર હાજર કર્મચારીએ ખૂબ જ તોછડાયભર્યું વર્તન કર્યું હોવાના આક્ષેપો દિનેશભાઈ બ્રહ્મભટ્ટે કર્યા છે. શ્રીજી વિલા સોસાયટીમાં મારું મકાન આવેલું છે 47 નંબરનું. બાજુના મકાન નંબર 46માં મેન્ટેનન્સનો વાયર એ લોકોએ બદલ્યો હતો. ઉપરથી લાઇન ચાલુ હતી, વીજ કરંટ ચાલુ હતો અને મારી જાળીને બિલકુલ ટચ થાય એ રીતે મીટરમાં જોડ્યા વગર આ લોકો જતા રહેલા. હું સાંજે સોતમલાથી ઘેર આવેલો અને મારી નજર પડતા મેં જોયું તો વીજ પ્રવાહનો વાયર ખુલ્લો હતો, એટલે મેં હેલ્પરને બોલાવ્યા. એમને જોડે વાતચીત કરી કે ભાઈ આ વાયર આ ખુલ્લો પડ્યો છે, એમાં જુઓ ને વીજ કરંટ ચાલુ છે યા બંધ છે. એ લોકોએ એવું કીધું કે ભાઈ ટેસ્ટરથી જોતા કે વીજ કરંટ ચાલુ છે. એ લોકો જોડે મેં એમને વાયરનો થોડોક દૂર કરાયો, મેં ફોન કર્યો જી બીમાં જે હેલ્પલાઇન છે એના ઉપર. એ લોકોએ મને જવાબ આપ્યો કે આખો દિવસ ક્યાં ગયા હતા અને તમે હવે કેમ રાતે ફોન કરો છો. તો મેં કીધું હું ગામડે ગયેલો તો હું આવ્યો એટલે મને ખબર પડી, એટલે મેં ફોન કર્યો. તો કે સવારે મોસવા એને જોઈ લેશે, રાતે ફોન કરવાનો નહીં. સવારે 10 વાગે મેં ફોન કર્યો ફરીથી. એ લોકોએ એવું કીધું કે ભાઈ વારંવાર ફોન કરશો નહીં, એ લોકો 12 વાગે મેન્ટેનન્સ માટે આવશે, 12 વાગે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે. આવી રીતે મને બિલકુલ બેજવાબદારપૂર્વક એ લોકો જવાબ આપેલો છે. અને મારો પરિવાર જો વીજ કરંટ જાળીને અટકી ગયો હોત તો જોખમ હતી, એ લોકોએ કંઈ મારું સાંભળ્યું નથી. ઉત્તર ગુજરાત વીજ કંપનીની આ ગંભીર બેદરકારી છે. બેદરકારી ઉપરાંત ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા જે વ્યવહાર કરવામાં આવે છે તે પણ શરમજનક છે. ત્યારે આ ખુલ્લા વાયરના લીધે કોઈને કરંટ લાગતા કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો તેના માટે ઉત્તર ગુજરાત વીજ કંપની જવાબદારી સ્વીકારતી ખરી? ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરને નવા અદ્યતન આઇકોનિક બસ સ્પોટની ભેટ આપવાનો નિર્ણય લેવાયા બાદ હાલ પાલનપુર ખાતે હયાત એસટી કોલોનીની જગ્યાએ નવા બસ સ્પોટનું નિર્માણ કાર્ય પ્રગતિમાં છે.
પાલનપુર ખાતે 114 કરોડ રૂપિયાના ખર્ચે બંધાનાર નવા બસ સ્પોટના નિર્માણ કાર્યને આગળ ધપાવવા માટે પાલનપુર ખાતે કાર્યરત એસટી નિગમની વિભાગીય કચેરીની જગ્યાની પણ જરૂર પડે તેમ હોય હાલની વિભાગીય એસટી કચેરીને આગામી 5મી માર્ચથી સંપૂર્ણપણે વિભાગીય વર્કશોપમાં ખસેડવાનો નિર્ણય લેવાયો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં એસટીની બસ સેવાને વધુ વ્યાપક અને પ્રજાલક્ષી બનાવવા માટે પાલનપુર ખાતે નવી વિભાગીય કચેરી શરૂ કરવાનો નિર્ણય લેવાયા બાદ પાલનપુર ખાતે બંધાયેલી વર્તમાન વિભાગીય કચેરીને 11મી ડિસેમ્બર 1977ના રોજ વિધિવત રીતે ખુલ્લી મુકાઈ હતી અને આ કચેરીમાંથી અંબાજી, પાલનપુર, ડીસા, થરાદ, દિયોદર, રાધનપુર અને સિદ્ધપુર ડેપોનો વહીવટ થતો હતો. હાલની વિશાળ અને સુવિધા સંપન્ન વિભાગીય કચેરીમાં વહીવટી શાખા ઉપરાંત ટ્રાફિક શાખા, હિસાબી શાખા, બાંધકામ શાખા, કામદાર શાખા, આંકડા શાખા, સુરક્ષા શાખા તેમજ એસટી નિગમના પાલનપુર વિભાગની ક્રેડિટ સોસાયટી પણ કાર્યરત હતી. જોકે પાલનપુર ખાતે 114 કરોડના ખર્ચે નવું અદ્યતન આઇકોનિક બસ સ્પોટ બાંધવાનો નિર્ણય લેવાયા બાદ ગત 27મી મે 2017ના રોજ રાજ્ય સરકારના તત્કાલીન વાહન વ્યવહાર મંત્રી વલ્લભભાઈ કાકડિયા, બનાસકાંઠાના તત્કાલીન પ્રભારી મંત્રી દિલીપસિંહ ઠાકોર અને તત્કાલીન આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરી સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાલનપુર એસટી કોલોનીના રંગ ઉપવન હોલની જગ્યાએ પાયાની ઈંટ મૂકી નવા આઇકોનિક બસ સ્પોટનું નિર્માણ કાર્ય શરૂ કરાયું હતું. આ નવા બસ સ્પોટના નિર્માણ કાર્યના પ્રથમ તબક્કામાં એસટી કોલોનીના સ્ટાફ ક્વાર્ટર્સ ખાલી કરાવ્યા બાદ હવે આ બસ સ્પોટનું નિર્માણ કાર્ય નિયત સમયમર્યાદામાં પૂર્ણ થાય તે માટે બાંધકામને વધુ ગતિશીલ બનાવાયું છે. ત્યારે આ બાંધકામને આગળ ધપાવવા માટે પાલનપુર ખાતેની વર્તમાન વિભાગીય કચેરીની જગ્યાની જરૂર પડે તેમ હોય હાલની વિભાગીય કચેરીમાં કાર્યરત વિવિધ શાખા કચેરીનું વિભાગીય યંત્રાલયની જગ્યામાં સ્થળાંતર કરી દેવાયું છે અને આગામી 5મી માર્ચથી વિભાગીય એસટી કચેરીની કામગીરીને સંપૂર્ણપણે વર્કશોપની જગ્યાએ ખસેડી દેવાનો નિર્ણય લેવાયો છે. આ મામલે એસટી નિગમના પાલનપુર ખાતેના નવા વિભાગીય નિયામક જે એચ સોલંકીએ બીકે ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં વધુ વિગતો આપતા 5મી માર્ચ બાદ વિભાગીય કચેરીને લગતી કોઈ પણ કામગીરી માટે પાલનપુર સ્થિત વિભાગીય યંત્રાલયમાં કાર્યરત થનાર હંગામી કચેરીનો સંપર્ક કરવા અરજદારોને અનુરોધ કર્યો હતો. નવા સ્થળે હંગામી ધોરણે કાર્યરત થનાર વિભાગીય કચેરી લગભગ 2 વર્ષ સુધી યંત્રાલયની જગ્યાએ જ કાર્યરત રહેશે અને નવું આઇકોનિક બસ સ્પોટ તૈયાર થઈ ગયા બાદ વિભાગીય કચેરી નવા કાયમી સ્થળે કાર્યરત થઈ જશે તેવું પણ વિભાગીય નિયામક સોલંકીએ જણાવ્યું હતું. 5/3/2018 અમારી જે વિભાગીય કચેરી હાલ વિભાગીય કચેરી છે તેને વિભાગ બાજુની બિલ્ડિંગ અમારા વિભાગીય વર્કશોપ ખાતે અમે ટ્રાન્સફર કરી રહ્યા છીએ. અત્રેની જે વિભાગીય કચેરી ત્યાં અતિ આધુનિક પીપીપી મોડેલથી આઇકોનિક બસ સ્ટેશનનું નિર્માણ થનાર છે. આ 2 વર્ષના સમયગાળા માટે ટેમ્પરરી બાજુના બિલ્ડિંગ વિભાગીય યંત્રાલય ખાતે વિભાગીય કચેરી અમે ટ્રાન્સફર કરી રહ્યા છીએ. પ્રવાસી મુસાફરો અરજકર્તાઓને વિભાગીય કચેરીને લગતા પ્રશ્નો હોય તે બાબતે અથવા તો સંપર્ક કરવાની જરૂર પડે તેવા સંજોગોમાં વિભાગીય યંત્રાલય ખાતે એટલે બાજુના બિલ્ડિંગમાં સંપર્ક કરવા અમે અપીલ કરીએ છીએ. એસટી નિગમના પાલનપુર ખાતેના નવા વિભાગીય નિયામક જે એચ સોલંકીએ જણાવ્યું હતું કે હાલ અમે પાલનપુર વિભાગની બસ સેવાને પ્રજાલક્ષી અને નિયમિત બનાવવા પર જ પૂરું ધ્યાન કેન્દ્રિત કરી દીધું છે અને બસ સેવાની નિયમિતતા પર દેખરેખ રાખવા માટે અમે આધુનિક ઉપકરણોની પણ મદદ લેવાઈ રહી છે જેના સારા પરિણામો મળ્યા છે અને બસ સેવાની અનિયમિતતા અંગેની ફરિયાદો લગભગ નીલ થઈ ગઈ છે. દર્શક મિત્રો, ફરી સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. મંદીના માહોલ વચ્ચે ડીસામાં પિચકારીઓ સહિત અન્ય સામગ્રીની ગરાગી ખુલતા વેપારીઓને હાંસકારો. પાલનપુર અને ઊંઝા કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ પાલનપુરના વડીલ વિશ્રાંતિ ગૃહના આશ્રિત વડીલો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી ચિંધ્યો નવો રાહ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. અવની સીડ્સ લિમિટેડના હાઇબ્રિડ બાજરી બિયારણ અવની 444 ડબલ પ્લસ, અવની 555 પ્લસ અને અવની 44 44. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ
સરળતાથી કરી શકો છો. અકસ્માત કેસમાં તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ટ્રોમા સેન્ટર, જે આપને આપની સામાન્ય પ્રવૃત્તિમાં ઝડપથી પરત ફરવા માટે કટિબદ્ધ છે. હાઈટેક મોડ્યુલર ઓપરેશન થિયેટર સ્પેશિયલી ફોર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222-201, મોબાઈલ નંબર 94-294-2200. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. હોળી એટલે રંગોનો તહેવાર, આ તહેવારનું રાજસ્થાનમાં ખૂબ જ મહત્વ છે, ત્યારે આજે ડીસામાં પણ હોળીના તહેવારને લઈ સારી એવી રોનક જોવા મળી હતી અને મંદીમાં બગાસા ખાઈ રહેલા વેપારીઓના ધંધા રોજગારમાં પણ નવા પ્રાણ ફૂંકાયા હતા. આપણી પ્રજા ઉત્સવ પ્રિય પ્રજા છે, દરેક ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરતી હોય છે, ત્યારે આજે ડીસા શહેરમાં હોળીના તહેવારને લઈ બજારોમાં ખાસી એવી ચહલપહલ જોવા મળી. હોળીના તહેવારને લઈ ડીસા શહેરના બજારોમાં અલગ અલગ પ્રકારના રંગોથી બજાર સજાવવામાં આવી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ ઉપરાંત હોળી બાદ આવતા ધૂળેટીના તહેવારને લઈ ડીસામાં આ વખતે અલગ અલગ પ્રકારની પિચકારીઓ આવી છે, જેમાં નાનાથી માંડીને જમ્બો પિચકારીઓ જોવા મળી રહી છે અને તેમાં ખાસ કરીને બાળકો તેની ઉત્સાહપૂર્વક ખરીદી કરી રહ્યા છે. આ ઉપરાંત દેશના પ્રધાનમંત્રીને સપોર્ટ કરતા સ્લોગન ધરાવતી પિચકારીઓ પણ બજારમાં જોવા મળી છે. આ તો વાત હતી પિચકારી અને રંગોની, પરંતુ શહેરમાં આજે ધાણીની ખરીદીનો માહોલ પણ જોરદાર જોવા મળ્યો હતો. ડીસા શહેરમાં આજે મોટી સંખ્યામાં લોકો હોળી માટે ધાણીની ખરીદી કરતા બજારોમાં નજરે પડ્યા હતા અને ડીસાના બજારોમાં પણ ઠેર ઠેર સફેદ ધાણીના સ્ટોલ લાગેલા જોવા મળ્યા હતા. ધાણી ઉપરાંત ખજૂર અને હારડાનું પણ હોળી પર ખૂબ જ મહત્વ રહેલું હોય છે, ત્યારે આજે ડીસા શહેરમાં ખજૂર અને હારડાની પણ લોકો ઉત્સાહપૂર્વક ખરીદી કરતા નજરે પડ્યા હતા. ડીસા શહેરમાં અલગ અલગ ડિઝાઇનના હારડા જોવા મળ્યા હતા, તો અલગ અલગ ગુણવત્તા ધરાવતી ખજૂરનું પણ ધૂમ વેચાણ થતું જોવા મળ્યું હતું. રંગોના તહેવાર ધૂળેટીની ઉજવણી આવતીકાલ શુક્રવારે થનાર છે, પરંતુ જિલ્લા મથક પાલનપુર ખાતે આબુરોડ હાઈવે પર આવેલા વૃદ્ધાશ્રમમાં આજે હોળી ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક આગોતરી ઉજવણી કરાઈ હતી. પાલનપુરની જીડી મોદી કોલેજ અને ઊંઝાની લો કોલેજના સંયુક્ત ઉપક્રમે પાલનપુરના વડીલ વિશ્રાંતિ ગૃહ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે બંને કોલેજના વિદ્યાર્થીઓએ વૃદ્ધાશ્રમમાં રહેતા આશ્રિત વૃદ્ધો સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે રંગોના પર્વ ધૂળેટીની ઉજવણી કરી હતી. આ પ્રસંગે વડીલોને ધાણી અને ખજૂરનું વિતરણ પણ કરાયું હતું અને વિદ્યાર્થીઓએ વડીલો સાથે ગરબા રમી આનંદભેર ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. આ પર્વની ઉજવણી દરમિયાન વડીલોને પણ પરિવાર જેવી હૂંફ મળતા તેમના ચહેરા પર નવી ખુશી જોવા મળી હતી. જ્યારે વડીલો સાથે ધૂળેટી ઉજવી વિદ્યાર્થીઓએ પણ કંઈક સારું અને સાર્થક કામ કર્યાનો સંતોષ અનુભવ્યો હતો. આજ રોજ હોળીના દિવસે વીએસ લો કોલેજ ઊંઝા અને જીડી મોદી કોલેજ પાલનપુરના મિત્રો અમે સાથે મળીને છેલ્લા ત્રણ વર્ષથી હોળીનું ઉજવણી કરીએ છીએ. આજે આ વૃદ્ધાશ્રમ આવીને અમે વડીલોને કલર લગાવીએ તથા તેમને ખજૂર અને ધાણી વેચીને આજે એમનું મોઢું મીઠું કરાવીએ છીએ અને આજના આ દિવસની સારી રીતે ઉજવણી કરીએ છીએ અને અન્ય મિત્રોને પ્રેરણા પણ આપીએ છીએ કે આ રીતે એ લોકોએ પણ આ દિવસની ઉજવણી કરીને વડીલોના આશીર્વાદ લઈને આનંદ મેળવવો જોઈએ. મિત્રો, શેઠ વીએસ લો કોલેજ ઊંઝા અને પાલનપુર કોલેજ જીડી મોદી કોલેજમાં અમે સૌ વિદ્યાર્થી મિત્રો ભેગા થઈને આજે પાલનપુર વડી વિશ્રાંતિ ગૃહમાં હોળીની ઉજવણી કરવા માટે આવેલા છીએ અને આજે સૌ વડીલોના આશીર્વાદ લઈને અને કલર લગાવીને અમે એમની પાસેથી હોળીની શુભેચ્છાઓ મેળવી અને આપી છે. તદુપરાંત અમે આજે ધાણી અને ખજૂરનું વિતરણ કરીને અમે અમારી હોળીની ઉજવણી કરીએ છીએ અને આ રીતે અમે હોળીની ઉજવણી કરવામાં બહુ આનંદ મળ્યો છે. આજ રોજ યુવાનો દ્વારા સતત ત્રીજા વર્ષે અમે વૃદ્ધાશ્રમમાં હોળી મિલનનો કાર્યક્રમ રાખેલો છે. તેમાં તિલક હોળી, 80 પેકેટ ખજૂરના, 80 પેકેટ ધાણીના અને સર્વ વૃદ્ધાઓ સાથે વડીલો સાથે અમે ઉત્સાહભેર ઉજવણી કરી છે હોળીની. તો આપ સર્વેને નમ્ર વિનંતી છે કે આવા સેવાકીય કાર્યક્રમો કરતા રહો અને લોકોને સમર્થન મેળવતા રહો. આસ્તુ. જય શ્રી કૃષ્ણ.
અમારા આ વૃદ્ધાશ્રમ ની અંદર આજે કોલેજના ભાઈ બહેનો જે અમારી સાથે હોળી પર્વની ઉજવણી કરી રહ્યા છે એ ખરેખર અમારા માટે બહુ આનંદની વાત છે અને અમને તો એ જ ખુશી છે કે આજે એ લોકો આવી અને અમારા માટે જે આ પ્રસંગ ઊભો કર્યો છે તો ખરેખર એ લોકોને અમારા ઘણા ઘણા આશીર્વાદ એ લોકોને ભગવાન સદાશિવ. જિલ્લા મથક પાલનપુર ખાતેની જાણીતી શૈક્ષણિક સંસ્થા વિદ્યામંદિર શાળાના આંબાવાડી કેમ્પસમાં કાર્યરત અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેશન શાળામાં પણ આજે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. આ અવસરે શાળાના બાળમંદિરથી લઈ બીજા ધોરણ સુધીના ભૂલકાઓ અને શાળા પરિવારે એકસાથે હોળી અને ધૂળેટી પર્વની ઉજવણીનો આનંદ માણ્યો હતો. આ પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ ઘરેથી છાણા અને લાકડા લાવી હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરી શાળાના પ્રાંગણમાં હોલિકા દહન કર્યું હતું. બાદમાં વિદ્યાર્થીઓએ હોલિકાની પ્રદક્ષિણા કરી હતી. આ પ્રસંગે દરેક વિદ્યાર્થીઓએ ધાણી અને ખજૂર વહેંચણી કરી હતી. ભક્ત પ્રહલાદ સાથે જોડાયેલ હોળીના ધાર્મિક મહાત્મ્યને ધ્યાને લઈ ખાસ વેશભૂષા ધારણ કરીને આ પર્વની ઉજવણીમાં સામેલ થયેલા વિદ્યાર્થીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને પાણીનો બગાડ અટકાવવાનો સંદેશ આપવા વિદ્યાર્થીઓ શિક્ષકો અને વાલીઓએ પરસ્પર અબીલ ગુલાલ છાંટી તિલક હોળી રમી ધૂળેટી પર્વની ઉજવણીનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય દીપાબેન પંચાલ સહિત શાળા પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. હવે એક નજર આજના સોના ચાંદીના ભાવ ઉપર. સોના ચાંદી બજારમાં આજે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો હતો, જ્યારે ચાંદીનો ભાવ યથાવત રહ્યો હતો. આજે એક તોલા સોનાનો ભાવ 50 રૂપિયા ઘટીને 31,225 રૂપિયા રહ્યો હતો, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 38,900 રૂપિયા યથાવત રહ્યો હતો. એ જ રીતે 1 કિલો રૂપાનો ભાવ પણ 38,700 રૂપિયા યથાવત રહ્યો હતો. સમાચારો પૂર્ણ કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચારો ફરી એકવાર. અમદાવાદનો સફેદ ઠગ દાતાનો સ્વાંગ રચી દિયોદર તાલુકાના ભેંસાણા ગામની ગૌશાળાના સંચાલકોને ચૂનો ચોપડી છૂમંતર થઈ જતા ખળભળાટ. ડાયમંડ ચોરીના કેસમાં મુંબઈ પોલીસ થરાદ તાલુકાના જમડા ગામના 2 યુવકોને ઉઠાવી જતા ચકચાર. ડીસાની શ્રીજી વિલા સોસાયટીના રહીશોને ઉત્તર ગુજરાત વીજ કંપનીનો કડવો અનુભવ. જીવંત વીજવાયર ખુલ્લી હાલતમાં નજરે પડતા વીજ કચેરીમાં રજૂઆત કરનાર સ્થાનિક રહીશો સાથે વીજ કચેરીના કર્મચારીએ ઉદ્ધત વર્તન કર્યું હોવાના ગંભીર આક્ષેપો. પાલનપુર ખાતે 114 કરોડ રૂપિયાના ખર્ચે બંધાઈ રહેલા નવા અદ્યતન આઇકોનિક બસ સ્પોટના નિર્માણ કાર્યને આગળ ધપાવવા માટે આગામી 5 માર્ચથી પાલનપુર ખાતેની વિભાગીય એસટી કચેરીને સંપૂર્ણપણે વિભાગીય યંત્રાલયમાં ખસેડવાનો નિર્ણય. વિભાગીય એસટી કચેરીને લગતી કામગીરી માટે નવા સ્થળે સંપર્ક કરવા અરજદારોને અનુરોધ. મંદીના માહોલ વચ્ચે ડીસામાં પિચકારીઓ સહિત અન્ય સામગ્રીની ગરાગી ખુલતા વેપારીઓને હાંસકારો. પાલનપુર અને ઊંઝા કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ પાલનપુરના વડીલ વિશ્રાંતિ ગૃહના આશ્રિત વડીલો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી ચિંધ્યો નવો રાહ. તો હતા અત્યાર સુધીના સમાચારો. વધુ નવા સમાચારો સાથે ફરી મળીશું ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.